દેશી બજારના મની મેનેજરમાં આપનું સ્વાગત છે અને મની મેનેજર એટલે તમારા નાણાંનો ચોક્કસ આયોજન માટે અપાતું માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપ સૌનું સ્વાગત કરું છું આજના મની મેનેજરમાં. મની મેનેજરમાં આજે આપણે વાત કરીશું ભારતના અર્થતંત્રની સ્થિતિ કઈ રીતની છે, ગ્લોબલ પરિબળોની તેના પર શું અસર થઈ રહી છે અને રોકાણકારે કઈ રીતે રોકાણ કરવા આ સમયે. ત્યારે જ્યારે વૈશ્વિક અર્થતંત્રમાં રિસેશનની ચિંતાઓ છે તો એ વખતે ભારતના અર્થતંત્રની સ્થિતિ કેવી છે, ભારત પર વૈશ્વિક સ્થિતિની કેવી અસર થઈ રહી છે અને આ તમામ વચ્ચે હવે ભારતના રિટેલ ઇન્વેસ્ટરે પોતાના ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે પ્લાન કરવા જોઈએ તે અંગે આજે આપણે ચર્ચા કરીશું. અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે MSJ મિસ્ટર બોન્ડ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર સુનિલ ઝવેરી. સુનિલજી, ઘણું સ્વાગત છે આપનું. અને અત્યારની જે આપણી સ્થિતિ કે લાસ્ટ ઘણા વખતથી જે આપણે વિટનેસ કરી રહ્યા છે, એકદમ વોલેટાઇલ માર્કેટ, રિટેલ ઇન્વેસ્ટરને ખબર નથી પડતી કે કઈ રીતે રોકાણ કરવું, જે ગ્લોબલ પરિબળો છે જે આપણને અફેક્ટ કરી રહ્યા છે એની ઇફેક્ટ કઈ રીતના આપણા રિટર્નને અત્યારે પડી રહી છે, આગળ જતાં કઈ રીતે પડશે, એ બધા જ એક વિચારો એક જમ્બલ્ડ અપ થઈ ગયા છે રિટેલ ઇન્વેસ્ટરના માઇન્ડમાં. એક જે વાત સંભળાઈ રહી છે કે જે ઇન્ડિયા એક ડીકપલિંગમાં ફોર્મેટમાં છે, એટલે કે જો ગ્લોબલ માર્કેટ સારું કામ નથી કરતા તો આપણા માર્કેટ સારું કામ કરી જાય છે અને વાઇસ વર્સા ઓલ્સો. કઈ રીતે તમે જુઓ છો કે કઈ રીતે ઇન્ડિયાએ પોતાનું નિશ અત્યારે બનાવ્યું છે એની ઓન જર્નીમાં? શ્યોર, થેન્ક યુ પ્રીતિ, મને બોલાવવા માટે પાછો. આ ડીકપલિંગ સ્ટોરી ઇઝ અ રિયલ સ્ટોરી, ફ્રેન્કલી સ્પીકિંગ. પણ ઇન્વેસ્ટર્સ એકદમ જુદી રીતે એને જુએ છે. સો દેટ્સ વેર માય ડિસ્કનેક્ટ જે છે ઇઝ નોટ ફ્રોમ ધ પોઈન્ટ ઓફ વ્યૂ ઓફ કે ઇન્ડિયા ઇઝ ડીકપલ્ડ ફ્રોમ ધ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ ઓર નોટ. એમાં મને કોઈ શંકા નથી કે ઇન્ડિયા ઇઝ ડીકપલ્ડ એન્ડ ઇન્ડિયા ઇઝ ઇન અ બેટર પોઝિશન. ઘણી બાબતમાં ઇન્ડિયા ઇઝ ફાર બેટર પોઝડ ઇન ટર્મ્સ ઓફ ધી where they stand on the economic front. તો આપણે તમે જે અર્થતંત્રની વાત કરી અને ઇકોનોમીની વાત કરી, એમાં આપણે ઇન્ડિયાએ ડ્યુરિંગ ધીસ કોવિડ ટાઈમ ફિસ્કલ સ્ટિમ્યુલસ નથી કર્યું, એ લોકોએ પ્રિન્ટિંગ ઓફ મની નથી કર્યું. અને એના હિસાબે જે ગ્લોબલ માર્કેટ્સમાં અને ગ્લોબલ સેન્ટ્રલ બેન્ક્સના જે પ્રિન્ટિંગ ઓફ મનીના હિસાબે ઇન્ફ્લેશન વધી રહ્યું છે અને એની જે રિપરકશન હવે માર્કેટ્સમાં દેખાઈ રહી છે, એ પ્રમાણે ઇન્ડિયા ઇઝ ફાર બેટર poised in terms of coming out of this, as in when normalcy જ્યારે બી થશે ત્યારે ઇન્ડિયા વિલ બી બેટર ઓફ દેન ધી રેસ્ટ ઓફ ધ વર્લ્ડ. પણ આપણે જે રિટેલ ઇન્વેસ્ટર સમજે કે આપણે ડીકપલિંગની સ્ટોરીનો ઉદાહરણ લઈએ તો રિટેલ ઇન્વેસ્ટર એ વિચાર કરીને ઇન્વેસ્ટ કરે છે કે આપણે હમણાં ઇન્વેસ્ટ કરશું અને બિકોઝ ઇન્ડિયા ઇઝ ડીકપલ્ડ તો ઇન્ડિયાને માર્કેટમાં કંઈ નથી થવાનું. એ ડિસ્કનેક્ટ ઇઝ વેર આઈ વોન્ટ ટુ વોર્ન ધ રિટેલ ઇન્વેસ્ટર્સ. ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ, તમે પ્રીતિ, ઘણા લોકોએ ઘણા વ્યુઅર્સ પાસે એક પેટ હશે, આપણે એક પેટ કૂતરો હોય, આપણે જ્યારે આપણે પાર્કમાં એને લઈ જઈએ તો એની એક ઉદાહરણ આપું, એક એનાલોજી આપું તમને. માર્કેટ એન્ડ ધ ઇકોનોમી, એ બેઉની એક જે એનાલોજી વર્સિસ ધ પેટ ઓનર વોકિંગ ટુ અ પાર્ક. સમટાઈમ્સ ધ પેટ ઇઝ ઇન ફ્રન્ટ ઓફ ધ ઓનર એન્ડ સમટાઈમ્સ ઓનર પેટની આગળ ચાલે છે અને પણ ફાઇનલી એ લોકો પાર્કમાં મળે છે, કેમ કે રોજ એ લોકો જો જતા હોય તો એ લોકોને ખબર છે કે ક્યાં મળવાના છીએ. સિમિલરલી જીડીપી સમટાઈમ ઇઝ અહેડ ઓફ ધ માર્કેટ્સ એન્ડ સમટાઈમ્સ ધ માર્કેટ ઇઝ અહેડ ઓફ ધ જીડીપી, બટ ફાઇનલી દે વિલ મીટ. તો આપણે જો રૂલ ઓફ 72 અપ્લાય કરીએ, so and we assume that the economy will grow at 6% GDP growth and 6% inflation ના હિસાબે આપણે 12% nominal GDP growth સમજીએ તો 72 divided by 12 means in 6 years આપણે GDP should double from the current levels. If it is 3.5 trillion, 7 trillion ઇકોનોમી થવી જોઈએ આપણે 6 વર્ષમાં. સિમિલરલી એ જો 6 વર્ષમાં આપણી ઇકોનોમી ડબલ થવાની હોય તો માર્કેટ ઓલ્સો શુડ ડબલ ઇન 6 years ટાઈમ. બટ કેન ઇટ હેપન? એક સિંગલ લાઇનમાં જશે, એક વન વે અપ જતી રહેશે? એ જો ઇન્વેસ્ટર સમજતા હોય તો દેટ ઇઝ બીંગ ટુ નાઇવ. There will be volatility. We are not decoupled from the rest of the world in terms of the macroeconomic factors. એ જે મેક્રોઇકોનોમિક ફેક્ટર્સ વર્લ્ડમાં ચાલી રહ્યા છે એના હિસાબે વોલેટિલિટી રહેશે ઇન્ડિયામાં, but India will come out of this better than the rest of the world.
પણ સુરેશજી, ઇટ્સ યુઝ્યુઅલી ઇકોનોમી તો પરફોર્મન્સ જ્યારે એમનું દેખાડશે ત્યારે દેખાડશે, પણ માર્કેટ્સ ઓલવેઝ પ્રિસીડ ઇકોનોમી અને એમાં ઇફેક્ટ આપણે પહેલાં જોતા હોઈએ છીએ. મે બી એ સિનારીઓ આપણે થોડો અત્યારે શું વિટનેસ કરી રહ્યા છીએ, અને બીજા તમને શું લાગે છે કે ઇન્ડિયન માર્કેટ્સને કઈ રીતે ગ્લોબલ માર્કેટ્સની જે રેલી અત્યારે ચાલી રહી છે અફેક્ટ કરી શકે છે ફ્યુચરમાં? સિમ્પલ થિંગ્સ, હમણાં જ્યારે ઇન્ફ્લેશન વધી ગયું, ગ્લોબલી ઇન્ફ્લેશન ઇઝ એટ 4 decade હાઈ. આપણે લાસ્ટ ટાઈમ વાત કરેલી કે વાય ઇન્વેસ્ટમેન્ટ રિટર્ન્સ આર નોટ ઇન્વેસ્ટર રિટર્ન્સ. One of the reasons is the authority bias. Investors think and believe whatever the experts are telling them. So they want to believe કે આ જે decoupling ની સ્ટોરી છે તો એના હિસાબે India will shine out. I don't disagree there at all, but there will be hiccups on the way. એ રસ્તામાં ઘણા stumbling blocks આવશે, ઘણી volatility will have to be faced by the investors. So જો interest rates rise થઈ રહ્યા છે to control inflation by the global central banks, એના હિસાબે જે પૈસા જે ઇમર્જિંગ માર્કેટમાં આવતા હતા એ પૈસા પાછા ડેવલપ કન્ટ્રીઝમાં પાછા જઈ રહ્યા છે. એક બહુ જ ઇમ્પોર્ટન્ટ એક ઇન્ડિકેટર છે ડોલર ઇન્ડેક્સ. ડોલર ઇન્ડેક્સનો મતલબ છે કે ડોલર પેગ ટુ 6 ડિફરન્ટ કરન્સીઝ લાઈક યેન, ફ્રેન્ક, યુરો, એક્સેટ્રા. So it's not talking about India versus US dollar, Indian rupee versus US dollar, but dollar index was at 103 in March 2020. That was what we call flight to liquidity. જ્યારે બધા પૈસા વેચાઈ અને બધા અસેટ ક્લાસીસમાંથી જઈ અને ડોલરની ડિમાન્ડ વધવા લાગી. It went down to 90 by May 2021 કારણ કે US global central bank started printing money એટલે ડોલરની વેલ્યુ બહુ ઘટી ગઈ. એના હિસાબે માર્કેટમાં રેલી જો તમને દેખાઈ એ લાસ્ટ યરમાં, દેટ વોઝ સેન્ટ્રલ બેંક ડ્રિવન રેલી. એમાં ફંડ મેનેજરનો કે ફંડામેન્ટલનો કોઈ હાથ નહોતો. Now currently we are at 112 or 113. It touched a high of 114 also, the dollar index. એનો મતલબ એ થઈ રહ્યો છે કે પૈસા ઇમર્જિંગ માર્કેટ્સમાંથી અને બધા અસેટ ક્લાસીસમાંથી નીકળી અને ડોલરને બાય કરવા માટે જઈ રહ્યા છે, and that is the reason why it went up to 114. ક્રિપ્ટો તમે જોશો from 2021 to 2022, ઇક્વિટી જોશો, રિયલ એસ્ટેટ જોશો કે ડેટ માર્કેટ જોશો યુએસની કોન્ટેક્સમાં or even in the Indian context, all asset classes have corrected and એ પૈસા ફ્લાઇટ ટુ લિક્વિડિટી થઈને ડોલર ઇન્ડેક્સમાં ડોલરમાં જઈ રહ્યા છે, કન્વર્ટ થઈ રહ્યા છે. હવે આ ઇન્ટરેસ્ટ રેટ જો વધશે તો આજના હિસાબે 2-year ટ્રેઝરી ઓફ US is at 4.3%. That means risk-free return is 4.3%. Last yearનું narrative શું હતું? There is no alternative. TINA effect. There is no alternative. Interest rates were at near zero. That is the reason બધા પૈસા આપણા ઇક્વિટીમાં જતા હતા, ક્રિપ્ટોમાં જતા હતા, રિયલ એસ્ટેટમાં જતા હતા. Now investors have an alternative to invest at 4.3% in a 2-year treasury and almost 3.8 or 4% ની આજુ ટ્રેઝરી US ટ્રેઝરી ચાલી ગયા છે. સો આ બધા ઇન્ડિકેટર્સ જે છે એને આપણે ઇગ્નોર નહીં કરી શકીએ. આના હિસાબે જે વોલેટિલિટી માર્કેટમાં આવશે અને જે આવી રહી છે, અને આજે બી તમે જોયું હશે કે 700 પોઈન્ટ નેગેટિવ ઓપન થઈ પછી 90 પોઈન્ટ્સ નીચે ગયું. હમણાં આઈ થિંક એઝ વી સ્પીક ઇટ મસ્ટ બી 300 પોઈન્ટ્સ ડાઉન ઓર સમથિંગ લાઈક દેટ. Volatility will be part and parcel of Indian stock markets for retail investors. જી, એ તો આપણે કર્વ્સ એક દિવસમાં ઘણા બધા આપણે જોઈ લેતા હોય છે ને, એટલે જ એક એઝ અ ઇન્વેસ્ટર આપણને ખબર નથી પડતી કે કઈ રીતે આપણે ઇન્વેસ્ટ કરવું. પણ તમે જે કહ્યું, ટેકિંગ દેટ પોઈન્ટ ઇન માઇન્ડ, તમને શું લાગે છે કે જે ગ્લોબલ જે માર્કેટમાં કે ગ્લોબલ ઇકોનોમીમાં જે રીતે ઇન્ટરેસ્ટ રેટ્સ વધી રહ્યા છે, એ સિનારીઓ ઇન્ડિયન માર્કેટ્સને કઈ રીતે અફેક્ટ કરી શકે છે? ઇન્ટરેસ્ટ રેટ્સ વધી રહ્યા છે એનો મતલબ એ થયો કે now alternative is available for the investors who were investing ખાલી ઇક્વિટીમાં જે ઇન્વેસ્ટ કરતા હતા, ક્રિપ્ટોમાં ઇન્વેસ્ટ કરતા હતા, and interest rates are rising. એનો મતલબ એ થયો કે જ્યારે બી પૈસા હવે ઇમર્જિંગ માર્કેટમાંથી નીકળી અને it will go into the developed markets. It's called what we call home bias, and પૈસા ડોલરમાં કન્વર્ટ થઈ રહ્યા છે. યુરોપમાં તમને ખબર છે યુરોઝોનમાં રિસેશન છે,
ચાઇના ઇઝ ઇન રિસેશન, યુએસ ઇઝ ઓલ્સો ઇન રિસેશન, કારણ કે 2 કે 3 જે ક્વાર્ટર્સ આપણે નેગેટિવ જીડીપી ગ્રોથ હોય એનો મતલબ એ થયો કે એ બી રિસેશનમાં છે. નાઉ વેન ધ વર્લ્ડ ઇઝ અંડર રિસેશન, ત્યારે જો ઇન્ડિયા શાઇનિંગ સ્ટોરી ખાલી બોલીને આપણે ઇન્વેસ્ટર્સને છેતરવા એ સાચી વસ્તુ નથી. પણ આ in the Indian context, yes, we are at a better valuation than what we were in 2021. 2021 my price to earning was almost between 35 to 40. We are currently at around 2021 levels. So on the valuation front, market cap to GDP front, etc., valuations are much better. હમણાં તમે ઇન્વેસ્ટ કરશો, મારા હિસાબે આને હું યલો ઝોન કહું, નોટ ઇવન રેડ ઝોન. યલો ઝોન ઇઝ રીઝનેબલ વેલ્યુએશન ઝોન, ગ્રીન ઝોન ઇઝ ચીપ વેલ્યુએશન ઝોન. આ યલો ઝોનમાં તમે ઇન્વેસ્ટ કરશો અને નેક્સ્ટ 3 years, 5 years, 10 years માર્કેટમાં પૈસા બનશે. બટ જે ઇન્વેસ્ટરની એક બિહેવિયર છે ફિયરની, જે પેનિકની, કે હમણાં ઇન્વેસ્ટ કરી અને પછી જો માર્કેટ નીચે ચાલી ગઈ, એ લોકોએ એક યાદ રાખવાની જરૂર છે કે નવેમ્બર 2008 વી ટચ ગ્રીન ઝોન. નવેમ્બર 2008ની વાત કરું છું, જ્યારે 2008-9નું માર્કેટ કરેક્શન થયેલું. એના ગ્રીન ઝોન પછી બી માર્કેટ કરેક્ટેડ ફર્ધર બાય 40% ઇન માર્ચ 2009. આ વોલેટિલિટી તમારે સ્ટમક કરવાની બહુ જરૂરત છે અને સમજવાની જરૂરત છે કે આજે તમે ઇન્વેસ્ટ કરશો, 3, 4, 5 વર્ષમાં પૈસા બનાવશો, કારણ કે ઇન્ડિયા ડીકપલિંગ સ્ટોરીઝ ઇઝ અ રિયલ સ્ટોરી. આઈ એમ નોટ ડિનાઇંગ ધેટ. બટ વોલેટિલિટી નહીં હોય અને ઇન્ડિયા વિલ બી નોટ અફેક્ટેડ બીકોઝ ઓફ ધ ગ્લોબલ ફેક્ટર્સ, એ બહુ ખોટી વાત છે. પ્લસ યુક્રેન રશિયાની જે વોર ચાલી રહી છે, ન્યુક્લિયર વોરની વાતો ચાલી રહી છે, સમટાઇમ્સ ઇટ ઇઝ બેટર ટુ ડુ નથિંગ ઇન ધ માર્કેટ. વેરી ટ્રુ. પણ તમે જેમ કહ્યું કે હ્યુમન સાયકોલોજી છે, દે ડોન્ટ વોન્ટ ટુ મિસ એની બોટ, અને જ્યારે કે પ્રોબ્લેમ આવે છે તો દે આઈ વોન્ટ ટુ જમ્પ આઉટ ઓફ દેટ બોટ એઝ વેલ. સો એક કોન્ટ્રાડિક્ટરી આપણે સાયકોલોજી આપણે ઓલવેઝ જોતા હોઈએ છીએ. પણ શું જે તમે જે સિનારીઓ સમજાવ્યો છે એ સમજવો મારે એક જરા લિટલ બેટર રીતે સમજવો હોય તો તમને શું લાગે છે કે જે આપણે ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરીની જે અત્યારે મેજર ચર્ચા થઈ રહી છે, ઇન્ડિયા ઇઝ ઇન અ સ્વીટ સ્પોટ, એ આપણે જોઈ રહ્યા છીએ. ચાઇના +1 સ્ટ્રેટેજીથી એક ઇન્ડિયાને એક મેજર એડવાન્ટેજ થઈ રહ્યો છે અને ફ્યુચર આપણી ઇકોનોમીમાં એક ગ્રોથ દેખાડશે, ગોલ્ડન ઇરા આપણે જોઈશું. આ સ્ટેટમેન્ટથી તમે કેટલા સહેમત છો? ટોટલી, આઈ ટોટલી એગ્રી વિથ ધેટ સ્ટેટમેન્ટ. બટ ખાલી હું ઇન્વેસ્ટરને એ વોર્ન કરવા માંગુ છું કે વી આર ઇન અ સ્વીટ સ્પોટ, ઇન્ડિયા ઇઝ ઇન અ સ્વીટ સ્પોટ. એ જ્યારે નોર્મલસી આવશે, યુક્રેન રશિયાની વોરની નોર્મલસી આવશે, interest rates will peak off at some point in time across the globe also, including in India. એ વખતે જ્યારે ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી ડેવલપ થશે, કારણ કે આપ તમે જોઈ રહ્યા છો કે જીએસટી કલેક્શન ઇઝ ઓન ધ રાઇઝ, ઓટો sales are on the rise, even your all the parameters which you think of in the Indian context are all positive as far as the India growth story is concerned. એનો મને કોઈ there is no different opinion as far as India growth story is concerned. Next decade is of India. એમાં બી મને કોઈ શંકા નથી. પણ મારે ખાલી what I'm trying to tell the viewers from through your channel is only કે volatility will be part and parcel. તમારે એ volatility ને સ્ટમક કરવા માટે તૈયાર રહેવું પડશે. Slowly and steadily you will have to build your equity portfolio. And currently in the current year, મારા હિસાબે if one invests in debt rather than in equity or asset allocation, there are only 2 things which will work in the current scenario. એક તો asset allocation, properly asset allocation તમે કરો અને એના પ્રમાણે જો ચાલ્યા કરશો, ઇન્વેસ્ટ કરો, disinvest કરો based on that asset allocation, or if you invest in debt also, these are the 2 things which will give you money. But blindly putting money into equity, there can be some time correction also, by the way. ઘણા ઇન્વેસ્ટર્સે ટાઈમ કરેક્શન નથી જોયું. 1992 હર્ષદ મહેતા સ્કેમ પછી 10 વર્ષ સુધી ઇન્ડિયન માર્કેટ્સ હેવ ડિલિવર્ડ નો રિટર્ન્સ. સમથિંગ સિમિલર હેપન્ડ ઇન યુએસ ઓલ્સો, એન્ડ જાપાનમાં તમે ખબર હશે કે 1990 to now 32 Japan has not delivered any returns. તો સાચી વાત કહી કે વોલેટિલિટીથી આપણે આપણી ઇમ્યુનિટી વધારવી પડશે અને એના માટે એક રાઇટ એસેટ એલોકેશન કરવું પડશે, ડેટમાં આપણે રોકાણ કરવું પડશે, જેથી એ વોલેટિલિટીથી આપણે ગભરાઈ ન જઈએ ને આપણે એક ઇમ્યુન થઈ જઈએ અને ઓફકોર્સ રિટર્ન્સ વિલ ફોલો ધેર ઓન પાથ. આપણે વધારે પણ ચર્ચા કરીશું, પણ લઈશું અત્યારે એક બ્રેક. તો બ્રેક લઈશું ને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
પછી આપનું સ્વાગત છે ને આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે ઇન્ડિયાનું જે ડીકપલિંગ છે ફ્રોમ ધ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ એને થઈને કઈ રીતે આપણે ઇન્ડિયા ઇઝ ઇન અ બેટર પોઝિશન, કઈ રીતે આપણે એક સાવચેતી રાખવાની છે ને કઈ રીતે એઝ અ રિટેલ ઇન્વેસ્ટર આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. તો સુનિલજી, જે તમે આપણે જે ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી પર જે આપણે વાત કરી, તમે કહ્યું કે ઇકોનોમી વિલ ગ્રો, આપણે ઇન્ડિયા વુડ બી ઇન અ બેટર પોઝિશન, વિલ બી લાઈક જે ગોલ્ડન પીરિયડ આવવાનો છે એ ઇન્ડિયા વિલ વિટનેસ. પણ એઝ અ રિટેલ ઇન્વેસ્ટર, એઝ એન ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટર, આપણા જે રિટર્ન્સ છે કે આપણો ઇન્ડિવિજ્યુઅલ જે કેપિટલ ગ્રોથ છે એ કઈ રીતનો હોઈ શકે છે, કઈ રીતનો બની શકે છે? તમે વચ્ચે થોડું કટ થઈ ગયેલું. વોટ વોઝ ધ ક્વેશ્ચન અગેન? આઈ વોઝ સેઇંગ કે જે રીતે ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી ચાલી રહી છે અને આપણે આગળ જતાં પણ જોઈશું કે કઈ રીતનું આપણે એક ગોલ્ડન ઇરામાં મે બી ભારત જશે અને એની ઓફકોર્સ એના જે આપણને સિગ્નલ્સ મળી રહી છે. પણ એઝ અ ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટર શું મારા રિટર્ન્સમાં પણ એ સેમ સ્ટોરી જોવા મળશે? શ્યોર, પણ એના માટે તમારે બે વસ્તુ બહુ જ જરૂરત છે. એક તો ડિસિપ્લિન. જો તમે એસઆઈપી કરતા હો, સિસ્ટમેટિક ટ્રાન્સફર કરતા હો, એસટીપી એઝ અ સ્ટ્રેટેજી કરતા હો, સો યુ વિલ હેવ ટુ કન્ટિન્યુ વિથ ધ ડિસિપ્લિન ઓફ ઇન્વેસ્ટિંગ. જે એ ડિસિપ્લિન તમે જો તોડશો કે માર્કેટ ક્યારે ને ક્યારે ક્રેક થશે બેઝડ ઓન ધ ગ્લોબલ ફેક્ટર્સ. ક્રેક ન બી થાય તો બી વી આર એટ અ ગુડ વેલ્યુએશન ઝોન. એઝ આઈ ટોલ્ડ યુ, વી આર બેટર ઓફ દેન વોટ વી વર લાસ્ટ યર. એના દિવસે ઇન્વેસ્ટ કરશો અને ગોઈંગ ફોરવર્ડ ઓલ્સો વિથ ધીસ કાઇન્ડ ઓફ વોલેટિલિટીમાં તમે ઇન્વેસ્ટ કરશો, પૈસા બનશે અને યુ વિલ પાર્ટિસિપેટ ઇન ધ ગ્રોથ સ્ટોરી ઓફ ઇન્ડિયા. બટ એ ડિસિપ્લિનને તમારે બ્રેક નથી કરવાની. જ્યારે માર્કેટ નીચે કરેક્ટ થશે, યુ વિલ હેવ ટુ પુટ ઇન મોર મની. આપણે જે કહીએ ટોપઅપ કરવાનું એસઆઈપીમાં કે એસટીપીમાં, એ કરવું પડશે તમારે. ઓર લમસમ કરતા હો તો તમારી પાસે અસેટ એલોકેશનના બેસિસની ઉપર જો તમારી પાસે 50% કેશ હોય અને 50% ઇક્વિટીમાં હોય હમણાં આજના વેલ્યુએશનના હિસાબે, દેટ 50% કેશ જે છે તમે બેટર એન્ડ બેટર વેલ્યુએશનમાં ઇન્વેસ્ટ કરી શકશો. એના પછી તમે 3, 4, 5, 7 વર્ષ પકડીને રાખશો અને એ ઇન્વેસ્ટમેન્ટ તમને ડેફિનેટલી ઇટ વિલ પ્રૂવ બેનિફિશિયલ ફોર યુ ઓલ્સો એન્ડ યોર વેલ્થ ક્રિએશન. એક ખાલી એક સિમ્પલ એક્ઝામ્પલ કહું. તમે જો યલો ઝોનમાં ઇન્વેસ્ટ કરતા હો, નિફ્ટી 50 ની હું વાત કરું ખાલી, ધ પ્રોબેબિલિટી ઓફ અર્નિંગ મોર દેન 10% રિટર્ન over any 5-year period if you have invested in the yellow zone, આપણે હમણાં yellow ઝોનમાં છીએ, probability is 90% of the times you will earn more than 10% return. If you had invested in the green zone, probability of earning more than 10% is 100% of the times. But if you had invested in the red zone, which was the last year, જો last year માં તમે invest કર્યા હોય, the probability of earning return over any 5-year period thereafter is of the times. તો આ વેલ્યુએશનના હિસાબે જો તમે ઇન્વેસ્ટ કરશો, રિસ્પેક્ટ માર્કેટ સિગ્નલ્સ. આઈ ઓલવેઝ ટેલ ઇન્વેસ્ટર્સ, તમે માર્કેટ સિગ્નલ્સને ઇગ્નોર નહીં કરો. If you respect market signals, markets will respect you back. But if you ignore fundamentals, then markets will reality check. This is my quotable quote, and which is very true. કે રોજના રોજ આપણને માર્કેટ સિગ્નલ આપે છે અને આપણે ઇગ્નોર કરીએ છીએ. એન્ડ ક્યાં ને ક્યાં આપણે જે લાસ્ટ ટાઈમ આપણે ડિસ્કસ કરેલું, ઇન્વેસ્ટમેન્ટ રિટર્ન્સ ડુ નોટ ટ્રાન્સલેટ ટુ ઇન્વેસ્ટર રિટર્ન્સ. શ્યોર. તો અત્યારના જે આપણે સિચ્યુએશન જોઈ રહ્યા છીએ સુનિલભાઈ, અત્યારે આપણે વેલ્યુએશન વાઇઝ ખાસા એવા કરેક્ટ થઈ ગયા છે. મે બી નોટ એઝ મચ એઝ ધ ગ્લોબલ માર્કેટ્સ, બટ આપણે એક ખાસું એવું કરેક્શન જોઈ રહ્યા છે. અને એક અત્યારનો ઝોન તમે એમ પણ કહ્યો છે કે અત્યારે યલો ઝોન છે, કમ્ફર્ટેબલ ઝોન છે કે આપણે રોકાણ કરી શકીએ છીએ. પણ હવે ગોઈંગ ફોરવર્ડ જે આપણે સ્ટ્રેટેજી અપનાવવાની રહેશે, એઝ કઈ રીતે આપણે આપણું રોકાણ કરવું જોઈએ, કઈ રીતનો આપણો પોર્ટફોલિયો અત્યારે દેખાવો જોઈએ જેથી ફ્યુચર આપણે ફ્રૂટ્સ એનાથી ભોગવી શકીએ, અને કયા એવા પોઈન્ટ્સ છે જે ધ્યાનમાં રાખવા જોઈએ જેથી જેટલો આપણો પોર્ટફોલિયો ગ્રો થાય ઇઝ બેટર. તો કઈ રીતનું આપણે એક એસેટ એલોકેશન કરવું જોઈએ અને કઈ રીતે આપણે ઇમ્યુન થઈ જવું જોઈએ વોલેટિલિટીથી? શ્યોર. તમે વોરન બફેનું નામ તો સાંભળ્યું છે બધાએ. એટલે એ લોકોએ બર્કશાયર હેથવે કંપની જે છે વોરન બફે મેનેજ કરે છે. They sat on $140 billion worth of cash for 2 years plus. Just because તમારા અકાઉન્ટમાં પૈસા છે એનો મતલબ એ નથી થતો કે તમારે ઇમિડિયેટલી જબરજસ્તી ઇન્વેસ્ટ કરવાનું.
તમારી નીડ અને સોલ્યુશનના હિસાબે ઇન્વેસ્ટ કરવાનું, તમારી એક સ્ટ્રેટેજીના હિસાબે ઇન્વેસ્ટ કરવાનું. એસઆઈપી, એસટીપી, મારી એસટીપી જો હું કરું અને વેલ્યુ એસટીપી આપણે જે એને કહીએ, તો when you are doing 1x transfer every month to equity from liquid to equity, yellow zone માં આપણે when the markets are in a reasonable zone, why can't we step it up? આપણે 3x કેમ ના કરી શકીએ કે 5x કેમ ના કરી શકીએ? So if you have money lying in liquid fund and you are doing STP, which is a regular sum of money, તો તમારા 1 લાખ રૂપિયા જો STP માં રેગ્યુલર STP જતા હોય, એની જગ્યાએ તમે 3 લાખ STP કરો. But don't go all in at the current levels, because markets, geopolitical and macro factors wise, there is a lot of uncertainty. So as I said, કે just because તમારા અકાઉન્ટમાં પૈસા પડ્યા છે એનો મતલબ એ નથી કે તમારે ઓલ ઇન જઈને ઇન્વેસ્ટ કરવા જોઈએ. ઓકે, તો એવું નથી હોતું કે ભાઈ મારા અકાઉન્ટમાં પૈસા પડ્યા છે એટલે હું ડિપ્લોય કરી જ દઉં. એક રાઇટ સમય હોવો જોઈએ, એમાં એક રાઇટ એસેટ એલોકેશન હોવું જોઈએ. એક કોન્સન્ટ્રેટેડ જો આપણે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોઈએ છીએ તો એનો બેનિફિટ એટલો કંઈ મળતો નથી હોતો, કારણ કે જો એ પર્ટિક્યુલર થિંગ જો ડાઉન જાય છે તો એક આપણને ઓવરઓલ પોર્ટફોલિયોમાં એ ઘણું નુકસાન થઈ જતું હોય છે. એટલે તબક્કાવાર આપણે રોકાણ કરવાનું છે. સિલેક્ટેડ સેક્ટર્સમાં આપણે એક સારી રીતે રોકાણ કરવાનું છે અને એક આપણું જે રિસ્ક છે એ ડિવાઈડ કરીને આગળ ચાલવાનું છે, જેથી માર્કેટની વોલેટિલિટી આપણે એક ડાયજેસ્ટ કરી શકીએ અને આપણા જે મની છે જે ઇન્વેસ્ટ કર્યા છે એ આપણા માટે કામ કરતા રહે. તો આ એક સ્ટ્રેટેજીથી આપણે આગળ ચાલવાનું છે. સુનિલજી, ઘણો આભાર તમારો આજે અમારી સાથે જોડાવા બદલ અને એક સરસ રીતે ગ્લોબલ સિચ્યુએશન વિઝ ઇન્ડિયન સિચ્યુએશનને એક સમજાવવા બદલ. આઈ થિંક રોકાણકારોને આમાં ઘણો બધો એક મેક્રો વ્યૂ મળી જશે. ઘણો આભાર તમારો. અને સાથે જ પર્સનલ ફાઇનાન્સના તમારા સવાલ પણ અમને મોકલી શકો છો. તમારું નામ, શહેર, ઉંમર સાથે ઈમેલ કરો અમને money@nw18.com પર. ફેસબુક પર લખો અમને facebook.com/CNBC બજાર પર અને ટ્વીટ પણ કરી શકો છો twitter.com/CNBC બજાર પર. અને આ સાથે જ મની મેનેજરના એપિસોડમાં બસ આટલું જ. પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.